દાન આપવું એ સહેલું છે, પરંતુ ખરેખર જરૂરિયાતમંદો સુધી પહોંચાડવું વધારે અઘરું છે. જે પ્રાંતિજ ખાતે ક્ષત્રિય સમાજ યુવક મંડળ દ્વારા છેલ્લા 5 વર્ષથી કોઈને પણ મદદ કરવાના ઈરાદેથી દાન ઉઘરાવી જરૂરિયાતમંદોને પહોંચાડી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે છેલ્લા 5 વર્ષથી ક્ષત્રિય સમાજ યુવક મંડળ દ્વારા સાતમ આઠમના તહેવારે પ્રાંતિજ સહિત તાલુકામાંથી દરેક સમાજના દાતાશ્રીઓ પાસેથી નાની મોટી રકમ એકઠી કરી ખરેખર જરૂરિયાતમંદોની યાદી બનાવી નાની ભાગોળ બહુચર માતાના મંદિર ચોકમાં કાચું સીધાની કીટ તૈયાર કરી ખરેખર જરૂરિયાતમંદોને દાતાશ્રીઓને હસ્તે આપવામાં આવી છે અને દાતાશ્રીઓનું ફૂલહાર દ્વારા ક્ષત્રિય યુવક મંડળ દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે પ્રાંતિજ નગરપાલિકાના પ્રમુખ ગીતાબેન પટેલ, નગરપાલિકા પૂર્વ ઉપપ્રમુખ પંકજભાઈ મોદી, નગરપાલિકા કોર્પોરેટર ગોવિંદસિંહ, મુખ્ય દાતા વિમળાબેન સથવા, વિનુભાઈ સથવારા સહિત દાતાઓ ઉપસ્થિત રહીને જરૂરિયાતમંદોને કાચું સીધાની કીટ પણ પૂરી પાડવામાં આવી છે. પ્રાંતિજ શહેર મોટાવાસ બહુચરમાના પટાંગણમાં નિરાધાર નિસહાય બહેનો તથા વિધવા બહેનોને રાધન છઠ નિમિત્તે વિવિધ કીટ આપવામાં આવી અને તેમાં ગામના વડીલો મહાનુભાવોના સાથ સહકારથી દરેક બહેનોને કીટ આપવામાં આવે છે. છેલ્લા 5 વર્ષથી આ કીટોનું વિતરણ ચાલુ કરવામાં આવેલું છે અને આજે પણ સુખ શાંતિથી દરેક બહેનોને કીટ આપીને ઉત્સાહ વાતાવરણ પૂર્ણ થયું, પ્રોગ્રામ પૂર્ણ થયો હતો. તેમાં સાથ સહકાર મોટાવાસના વડીલો જે સુરદાસ પછી શોભાબેન નીરુભાઈ, હું પોતે પ્રમુખ ગીતાબેન સંજયકુમાર પટેલ, એ અમે છેલ્લા 5 વર્ષથી આને કીટોનું વિતરણ કરીએ છીએ અને બધી બહેનો ખુશ થઈ જાય છે અને આનંદ ઉલ્લાસથી ઘરેથી થઈ જાય છે. નમસ્તે. પ્રાંતિજમાં મોટો વાસ, જ્યાં અંબાજી બહુચરમાનું મંદિર છે, ત્યાં નિરાધાર અને સહાય બહેનોને અહીંયા કીટ આપવામાં આવે છે. એ કીટમાં ઘણા મહાનુભાવો આપે છે. એમાં પ્રમુખ આવે છે, ઉપપ્રમુખ છે, જેણે દાન આપ્યું છે તેમનું અહીંયા અમે સન્માન કરીએ છીએ અને બહેનોને બોલાવી અમે કીટ આપી દઈએ છીએ. તેમાં નિરાધાર, સહાય અને જેને પણ કોઈ આગળ પાછળ ના હોય રાંધણ છઠ નિમિત્તે આપીએ છીએ. તથા અમારા મોટા વાસા સુરદાસભાઈ, પંડ્યાભાઈ એમને ખૂબ જ સાથ અને સહકાર આપે છે. સદા એના માટે આપતા રહે એવી મારી આશા છે અને અમે પોતે આપી અને આનંદ અનુભવીએ છીએ. બહેનો પણ ખુશ થાય છે અને પોતે જઈ શકે છે. જય હિન્દ, જય ભારત. છેલ્લા 5 વર્ષથી હવે આ મોટાવાના બહુચર માતાના ચોકમાં આ ઉત્સવ આનંદ અને ઉત્સવથી ઉજવે છે. વિધવા બહેનો, નિરાધાર અને પ્રાંતિજના નગરજનો આમાં બલિદાન આપે છે, દાન આપે છે. સારું અરે મોટા મહાનુભાવોનો નગરપાલિકાના સદસ્યો સાથ સહકાર દર વર્ષે આપે છે. છેલ્લા 5 વર્ષથી આ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. વિધવા બહેનો ખુશ થઈને આ પોતાના ઘરે કીટ લઈને જાય છે. જય હિન્દ. તો હમીરસિંહ, દિલીપભાઈ પ્રજાપતિ, રાકેશભાઈ પંડ્યા દ્વારા ખરેખર યોગ્ય લાભાર્થીઓને કાચો સીધાની કીટ મળે તેવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. હિલ રાવલ, વી ન્યૂઝ, પ્રાંતિજ, સાબરકાંઠા.